Hello everyone, I welcome to the all of you in my channel. In the today's session, we are going to discuss to the migration in birds, means के transportation of birds in one place to another place. It is called as a migration in birds. Now we will study to the definition of migration. The particular definition of the migration. Okay, the birds migrates have come from the Latin word migra, which means going from one place to another. માઇગ્રેશન એક લેટિન વર્ડ્સની અંદર આપણે કહીએ તો એને શું કહેવામાં આવે છે તો કે માઇગ્રા કહે છે. એનો મિનિંગ શું થાય છે તો ગોઈંગ ફ્રોમ વન પ્લેસ ટુ અનધર પ્લેસ. મેની બર્ડ્સ હેવ ધ ઇનહેરિટન્ટ ક્વોલિટી ટુ મૂવ ફ્રોમ વન પ્લેસ ટુ અનધર ટુ ઓબ્ટેન ધ એડવાન્ટેજીસ ઓફ ધ ફેવરેબલ કન્ડિશન. મેની બર્ડ્સ છે તે માઇગ્રેશન કરતા હોય છે શું કામને તો કે સમ ગુડ ક્વોલિટીઝ મેળવે છે ક્યાંથી તો કે વન પ્લેસ ટુ અનધર પ્લેસ માઇગ્રેશન કરીને ને ઓલ્સો એડવાન્ટેજ એનો શું છે તો કે ધે મીટ અ ફેવરેબલ કન્ડિશન. ઇન બર્ડ્સ માઇગ્રેશન મીન્સ ટુ વે જર્ની. વન ઓનવર્ડ જર્ની ફ્રોમ ધ હોમ ટુ ન્યૂ પ્લેસ એન્ડ બેકવર્ડ જર્ની ફ્રોમ ધ ન્યૂ પ્લેસ ટુ હોમ્સ. બર્ડ્સ છે તે માઇગ્રેશન કરે છે તો માઇગ્રેશનનો મીનિંગ શું થાય છે તો કે ટુ વેઝ જર્ની. બે રીતે જર્ની કરે છે. કઈ રીતના તો ફર્સ્ટ ઇઝ ધે ગો ટુ ધ home to new place and return to the new place to homes. It means a regular periodic to and fro movement of a population of some birds between their summer and winter homes or from a breeding and nesting place to a feeding and resting place. In summer and winter season ની અંદર શું કરે છે તો કે સમ બર્ડ્સ પોતાના પોપ્યુલેશનનું મૂવમેન્ટ કરતા હોય છે ત્યાં ક્યારે કે તો ટુ એન્ડ ફ્રો મીન્સ કે હોમ ટુ ન્યૂ પ્લેસ અને ન્યૂ પ્લેસ ટુ હોમ્સ. આ ટાઈપ્સનું રેગ્યુલર એન્ડ પિરિયોડિક માઇગ્રેશન જોવા મળે છે. શા માટે ટાઈપ્સ માઇગ્રેશન કરે છે બિકોઝ કે ધે મીટ અ બ્રીડિંગ્સ એન્ડ નેસ્ટિંગ પ્લેસ એન્ડ ફીડિંગ એન્ડ રેસ્ટિંગ પ્લેસ. Now we will study to the migratory and resident birds. Means કે different between to the migratory birds and resident birds. So not all species of bird take place in the great patches of migration. Bow-white and rooted sand gulls do not migrate at all. બર્ડની બધી સ્પીસીસ છે તે માઇગ્રેશન કરતા નથી. તે એક જ પ્લેસ ઉપર પણ જોવા મળતા હોય છે. ઇટ ઇઝ નોન એઝ અ રેસિડન્ટ બર્ડ્સ like bow-whites and rooted sand grosses do not migrate at all. મીન્સ કે તે કોઈપણ જગ્યાએ માઇગ્રેશન કરતા નથી. તે પોતાની આખી લાઈફ એક જ પ્લેસ ઉપર સર્વાઈવ કરતા હોય છે. સો ઇટ ઇઝ નોન એઝ અ રેસિડન્ટ બર્ડ્સ. બર્ડ્સ વિચ રિમેન થ્રુ આઉટ ધ યર ઇન અ કન્ટ્રી આર નોન એઝ અ રેસિડન્ટ. એક જ કન્ટ્રીની અંદર પોતાને આખું વર્ષ થ્રુ આઉટ યર છે તે સર્વાઈવ કરે છે એટલે આપણે એને શું કહે છે રેસિડન્ટ. Every gradation may be found between resident birds which do not migrate. રેસિડન્ટ બર્ડ છે તે માઇગ્રેશન કરતા નથી. માઇગ્રેટરી બર્ડ વિચ કવર 1000 of mile in their periodic journey. મીન્સ ધેન માઇગ્રેટરી બર્ડ છે તે 1000 માઇલ જેટલું ડિસ્ટન્સ છે તે કવર કરે છે ક્યારે કે પોતાની જર્ની દરમિયાન. Now we will study to the types of migration. All birds do not migrate, but all species are subject to periodical movement of varying extents. The birds which live in northern part to the hemisphere have greatest migratory powers. All birds છે તે માઇગ્રેશન કરતા નથી બટ ઓલ સ્પીસીસ છે તે પિરિયોડિકલી મૂવમેન્ટ્સ છે તે કરતા હોય થોડુંક ઘણું મૂવમેન્ટ છે તે કરતા હોય છે. The birds which live northern parts of the hemisphere, mostly birds live in the northern atmospheres and greatest migratory powers and they have a great migratory powers. Now we will study to the types of migration. First one is known as a latitudinal migration. Second one is known as longitudinal migration. Third one is known as a altitudinal or ventricle migration. Fourth is known as a partial migration. Next is a vagrant or irregular migration and last is a seasonal migration in birds. Now we will study to the first type of the migration. It is known as a latitudinal migration. The latitudinal migration usually means the movement from north to south and vice versa. મીન્સ કે લેટિટ્યુડલ માઇગ્રેશન કોને કહેવામાં આવે છે તો કે બર્ડ ઇઝ માઇગ્રેટ ટુ નોર્થ ટુ સાઉથ એન્ડ સાઉથ ટુ નોર્થ. આ ટાઈપ્સનું જો માઇગ્રેશન બર્ડ્સ કરતા હોય તો આપણે એને શું કહે છે લેટિટ્યુડિનલ માઇગ્રેશન કહે છે. મોસ્ટ બર્ડ્સ લીવ ઇન ધ લેન્ડ માસીસ ઓફ ધ નોર્થન ટેમ્પરેચર એન્ડ
subarctic zone where they get facilities for nesting and feeding during summer. મોટાભાગના બર્ડ્સ છે તે નોર્થ ટેમ્પરેચરની અંદર પોતે સર્વાઈવ કરતા હોય છે અને તે લેન્ડ્સ ઉપર જોવા મળતા હોય છે અને તે શું કરે છે તો ધે હેવ અ ફેસિલિટીઝ ફોર નેસ્ટિંગ એન્ડ ફીડિંગ. નેસ્ટિંગ અને ફીડિંગ માટેની ફેસિલિટી મેળવે છે ડ્યુરિંગ સમર. ધે મૂવ ટુવર્ડ સાઉથ ડ્યુરિંગ વિન્ટર. જેવો વિન્ટર આવે છે તો તે માઇગ્રેશન કરે છે ક્યાં તો કે સાઉથની અંદર, સાઉથ રિજનમાં. An opposite but lesser movement also occur in the southern hemisphere when the seasonal are changed. સિઝનલ ચેન્જ થાય તો થોડુંક ઓછું મુવમેન્ટ જોવા મળે છે કોને તો કે સાઉથર્ન હેમિસ્ફિયર છે ત્યાં. Cuckoos breed in India and spend the summer at southeast Africa and thus cover the distance of about 7,250 kilometers. કુકો બર્ડ છે તે પોતાની બ્રીડિંગ સિઝન ક્યાં જોવા મળે છે તો કે ઇન્ડિયાની અંદર અને પોતાની લાઈફ સર્વાઈવ ક્યાં કરે છે તો કે ઇન સમરની અંદર સાઉથ ઇસ્ટ આફ્રિકા અને ધે કવર અ ડિસ્ટન્સ અબાઉટ 7,250 kilometers. Some tropical birds migrate during rainy season to the outer tropic to breed and return to the central tropic in dry season. સમ બર્ડ્સ છે તે શું કરે છે તો કે રેની સિઝનની અંદર આઉટર ટ્રોપિકમાં તે પોતાની બ્રીડિંગ સિઝન સર્વાઈવ કરે છે અને આફ્ટર ધે રિટર્ન ક્યાં જાય છે તો કે જેવી ડ્રાય સિઝન આવે એટલે ધે રિટર્ન ઇન ટુ ધ સેન્ટ્રલ ટ્રોપિક રિજન. મેની મરાઇન બર્ડ્સ ઓલ્સો મેક કન્સિડરેબલ માઇગ્રેશન લાઇક puffins મીન્સ કે ગ્રેટ સી વોટર્સ બ્રીડ ઓન સ્મોલ આઇલેન્ડ્સ એન્ડ માઇગ્રેટ એઝ ફોર એઝ ગ્રીનલેન્ડ્સ ઇન મે એન્ડ રિટર્ન આફ્ટર ફ્યુ મંથ્સ. મેની મરાઇન બર્ડ્સની અંદર પણ માઇગ્રેશન જોવા મળે છે. લાઇક્સ આપણે વાત કરીએ તો ગ્રેટ સી શેર વોટર્સ તે પોતાની બ્રીડિંગ સિઝન છે તે ક્યાં મીન્સ કે પોતે બ્રીડિંગ ક્યાં જોવા મળે છે તો કે સ્મોલ એક આઇલેન્ડ્સ હોય છે એની પર પોતે બ્રીડિંગ કરે છે અને આફ્ટર ધે માઇગ્રેટ ઇન ધ ગ્રીનલેન્ડ્સ ઇન મેની અંદર તે ગ્રીનલેન્ડ્સની અંદર માઇગ્રેશન કરે છે. ત્યાં તે ફ્યુ મંથ સર્વાઈવ કરે છે અને આફ્ટર ધે રિટર્ન ટુ ધ હોમ્સ પછી તે પોતાના સ્મોલ આઇલેન્ડ ઉપર આવી જાય છે. ઇટ કવર્સ અ ડિસ્ટન્સ ઓફ 1,300 કિલોમીટર્સ. આટલો ટાઈમ્સ તે જવામાં કરે તો કેટલું ડિસ્ટન્સ કવર કરે છે તો કે 1,300 કિલોમીટર્સ છે તે કવર કરે છે. Now we will study the next birds like penguins migrate by swimming and cover a considerable distance of few hundred miles. પેંગ્યુનીસ બર્ડ છે તે માઇગ્રેશન કરે છે કેના દ્વારા નોટ ફ્લાઇંગ બટ સ્વિમિંગ દ્વારા તે પોતે માઇગ્રેશન કરે છે ને તે કવર ટુ ધ ડિસ્ટન્સ ફ્યુ હંડ્રેડ માઇલ થોડાક માઇલ જેટલા તે ડિસ્ટન્સ કવર કરતી હોય છે. સ્ટેરીના પેરેડિસ્કા breed in northern temperatures region and migrate to the Antarctic zone along the Atlantic. બીજા બર્ડની વાત કરીએ તો કે સ્ટેરીના પેરેડિસિયા તે પોતાનું બ્રીડિંગ સિઝન ક્યાં સર્વાઈવ કરે છે કે નોર્થન ટેમ્પરેચરની અંદર નોર્થ રિજનની અંદર તે બ્રીડિંગ કરે છે અને આફ્ટર ધે માઇગ્રેટ ઇન ટુ ધ એટલાન્ટિક રિજન. Now we will study to the second types of migration. It is known as a longitudinal migration. The longitudinal migration occurs when the birds migrate from east to west and vice versa. લેટિટ્યુડલમાં આપણે શું કીધું તો કે નોર્થ ટુ સાઉથનું માઇગ્રેશન એટલે તો કે સાઉથ ટુ નોર્થ માઇગ્રેશન બર્ડ્સનું જોવા મળતું આપણે એને લેટિટ્યુડિનલ કહે છે. એની ઓપોસાઇટ કહીએ તો આપણે શું છે તો કે લોન્જિટ્યુડિનલ માઇગ્રેશન. તો એની અંદર માઇગ્રેશન ક્યાં જોવા મળે છે તો કે ઈસ્ટ ટુ વેસ્ટ એટલે કે વેસ્ટ ટુ ઈસ્ટ જો માઇગ્રેશન જોવા મળતું હોય તો આપણે શું કહીશું લોન્જિટ્યુડિનલ માઇગ્રેશન. સ્ટર્લિંગ્સ એટલે કે સ્ટર્નસ વલ્ગારિસ a resident of East Europe and West Asia migrate toward the Atlantic coast. સ્ટર્લિંગ બર્ડ છે તે પોતાનું રેસિડન્ટ એટલે તો કે હોમ કહે તો ઈસ્ટ યુરોપ છે તે માઇગ્રેટ ઇન ટુ ધ વેસ્ટ એશિયા ટુવર્ડ ધ એટલાન્ટિક કોસ્ટ. કેલિફોર્નિયા ગુલ્સ a resident and breed in Uth and migrate westward to winter in the Pacific coast. કેલિફોર્નિયા ગુલ્સ બર્ડ છે તેનો રેસિડન્ટ્સ અથવા તો હોમ કહે તો શું છે તો કે યુથ રિજનની અંદર પોતાની બ્રીડિંગ સિઝન જોવા મળે છે અને તે માઇગ્રેટ ટુ ધ વેસ્ટર્ન રિજન ઇન ધ વિન્ટર સિઝન ઇન the Pacific coast. Now we will study to the third types of the migration. It is known as a altitudinal migration. The altitudinal migration occurs in mountain region. Many birds inhabiting the mountain peaks migrate to lowlands during winters.
માઉન્ટેન રિજનની અંદર આ ટાઈપ્સ ઓફ માઇગ્રેશન જોવા મળે છે. લાઈક કે મેની બર્ડ્સ પોતાની હેબિટ્સ ક્યાં જોવા મળે છે, તો કે માઉન્ટેન રિજનના પીક રિજનમાં, માઉન્ટેનના પીક રિજન ઉપર હોય છે ને તે માઇગ્રેટ ટુ ધ લો લેન્ડ્સ ડ્યુરિંગ વિન્ટર. વિન્ટર દરમિયાન તે લો લેન્ડ્સ છે તે ત્યાં માઇગ્રેશન કરે છે. ગોલ્ડન પ્લોવર સ્ટાર્ટ ફ્રોમ આર્કટિક ટુન્ડ્રા એન્ડ ગોઝ અપ ટુ ધ પ્લેનિંગ ઓફ એર્નેથિયા કવરિંગ અ ડિસ્ટન્સ ઓફ 11,250 કિલોમીટર્સ. ગોલ્ડન પ્લોવર છે તે પોતે પોતાનું રેસિડન્ટ એટલે કે હોમ છે તે આર્કટિક ટુન્ડ્રાસની અંદર જોવા મળે છે. તે માઇગ્રેટ ટુ ધ આર્ગનેથિયા અને તે કવર ડિસ્ટન્સ કેટલું કરે છે, તો કે 11,250 કિલોમીટર્સ. બર્ડ્સ માઇગ્રેટ આઇધર ઇન ફ્લોક્સ ઓર ઇન પેર્સ. આ ટાઈપ્સ ઓફ માઇગ્રેશનની અંદર બર્ડ છે જ્યારે માઇગ્રેશન કરે છે ત્યારે ફ્લોક્સ મીન્સ કે તે ગ્રુપની અંદર માઇગ્રેશન કરતા હોય છે અથવા તો કે તે પેરની અંદર માઇગ્રેશન જોવા મળે છે. નાવ વી વિલ સ્ટડી ટુ ધ અધર સમ બર્ડ્સ લાઇક સ્વેલોઝ એન્ડ સ્ટ્રોક migrate a distance of 9,650 kilometers from northern Europe to South Africa. સ્વેલો અને સ્ટ્રોક છે તે શું કરે છે, તો કે તે માઇગ્રેશન કરે છે નોર્થ યુરોપથી સાઉથ આફ્રિકા અને કેટલું ડિસ્ટન્સ કવર કરે છે, તો કે 9,650 કિલોમીટર્સ જેટલું. રફ બ્રીડીઝ એસ એટ સિબેરિયા એન્ડ ટ્રાવેલ ટુ ગ્રેટ બ્રિટેનિયા, આફ્રિકા, ઇન્ડિયા એન્ડ સાયક્લોન, thus traveling a distance of 9,650 કિલોમીટર્સ. બીજા કયા એના જેવું માઇગ્રેશન કરે છે, તો કે રૂફ બ્રીડેડ છે તે ક્યાં જ કરે છે, તો કે સિબેરિયા, ટ્રાવેલ ગ્રેટ બ્રિટેનિયા, આફ્રિકા, ઇન્ડિયા અને સિક્લોન. એનું ટ્રાવેલિંગ ડિસ્ટન્સ કેટલું હોય છે, તો કે 9,650 કિલોમીટર્સ. Now we will study to the fourth types of the migration. It is known as a partial migration. Many species of temperature region are only partial migration. ટેમ્પરેચર્સને આધારે તે માઇગ્રેશન કરતા હોય છે એટલે આપણને શું કરે છે, તો મીન્સ કે સ્લાઇટલી માઇગ્રેશન જોવા મળતું હોય છે. An additional is made in coastal residents which do not migrate at all by an influx of new individuals of some species for a short period. થોડાક ટાઈમ માટે ન્યૂ ઇન્ડિવિજ્યુઅલ્સ, સમ સ્પીસીસના નવા ઇન્ડિવિજ્યુઅલ્સ છે તે માઇગ્રેશન કરતા હોય છે, બટ ઓલ રેસિડન્ટ્સ બર્ડ છે તે માઇગ્રેશન કરતા નથી. thus barn owls, bluebirds and many blue jays of Canada and northern United States travel southward to mingle with the sedentary population of the southern state. સાઉથર્ન સ્ટેટની અંદર આ બર્ડ્સનું સેકન્ડરી પોપ્યુલેશન જોવા મળે છે. કયા, તો કે લાઇક બાર્ન આઉલ્સ, બ્લુબર્ડ્સ એન્ડ મેની બ્લુ જાયસ ઓફ કેનેડા. તે શું કરે છે, તો કે નોર્થમાંથી સાઉથ વેસ્ટની અંદર તે માઇગ્રેશન કરે છે અને તે સાઉથમાં જઈને એનું સેકન્ડરી પોપ્યુલેશન છે તે ડેવલપ કરે છે. Songthrust, redbreast and titmouse, finch, etc. see throughout the year actually represent partial migration as the birds seen in winter are not the same as seen in summer. Some birds આપણે સ્ટડી કર્યા તે પોતાના આખી લાઈફ છે થ્રુ આઉટ યર છે પોતાને એક જ રેસિડેન્ટ પ્લેસ ઉપર સર્વાઈવ કરે છે, બટ ધે હેવ અ સ્લાઇટલી પાર્શિયલ માઇગ્રેશન અને ઇન વિન્ટર સિઝન બટ નોટ અકોર્ડિંગ ટુ ધ સમર સિઝન. Now we will study to the fifth types of migration. It is known as irregular or vagrant migration. Irregular means કે તેનો કોઈ સ્પેસિફિક અથવા કે પર્ટિક્યુલર ડાયરેક્શનની અંદર માઇગ્રેશન કરતા નથી, ઓલ ડાયરેક્શનની અંદર તે માઇગ્રેશન જોવા મળતું એટલે આપણે એને શું કહે છે, ઇરેગ્યુલર માઇગ્રેશન એવું કહેવામાં આવેલું છે. Now we will explain. In some birds, such as heron, after breeding, the adults and the young may stay from their home to disperse in all directions over may or a few hundred miles in search of food and safety from enemies. સમ બર્ડ્સની અંદર આ ટાઈપ્સનું જોવા મળે છે. લાઇક કે હેરોન્સની વાત કરીએ તો હેરોન્સ છે તે શું કરે, આફ્ટર બ્રીડિંગ થયા પછી શું કરે છે, તો કે એડલ્ટ્સ એન્ડ યંગ વન્સ બોથ બંને બર્ડ્સ છે તે માઇગ્રેટ ટુ ધ ઓલ ડાયરેક્શન, બધી ડાયરેક્શનની અંદર માઇગ્રેશન કરે છે ને તે કવર ટુ ધ ડિસ્ટન્સ લાઇક ફ્યુ હંડ્રેડ માઇલ્સ એટલું તે માઇગ્રેશન કરતા હોય છે. શા માટે આવા ટાઈપ્સ માઇગ્રેશન જોવા મળે છે, તો કે સર્ચ ફોર ફૂડની શોધખોળ માટે એન્ડ સેફ્ટી ફોર ધ એનિમી, પોતાના એનિમી સામે પ્રોટેક્શન મેળવવા માટે. સમટાઇમ્સ સી બર્ડ્સ આર ટેકન બાય હ્યુરિકેન્સ ટુ એઝ ફોર એ 2,000 miles away from home sea to drop exudate or to die on unfamiliar shore. સી બર્ડ્સની અંદર આ ટાઈપ્સ ઓફ માઇગ્રેશન જોવા મળે છે. Now we will study to the last type of the migration. It is known as seasonal migration. ડિફરન્ટ સિઝનની અંદર માઇગ્રેશન જોવા મળે આપણને શું કહે છે, સિઝનલ માઇગ્રેશન.
Some birds migrate at different seasons of the year for food or breeding, called seasonal migration. સમ વર્ષની અંદર ડિફરન્ટ સિઝનની અંદર આખા વર્ષના ડિફરન્ટ સિઝનની અંદર માઇગ્રેશન જોવા મળે છે, એટલે આપણે શું કહીશું સિઝનલ માઇગ્રેશન. શું કામ આ ટાઈપ્સ ઓફ માઇગ્રેશન જોવા મળે છે? તો કે ફોર ફૂડ એન્ડ બ્રીડિંગ. ફોર એક્ઝામ્પલ કહીએ તો કુકો, સ્વિફ્ટ એન્ડ સ્વેલો એક્સેટ્રા. They migrate from the south to north during summer. These birds are called summer visitor. સમર સિઝનની અંદર સમ બર્ડ્સ છે તે માઇગ્રેટેડ ટુ સાઉથ ટુ નોર્થ. સાઉથથી ક્યાં જાય છે? નોર્થ તરફ. તો આ ટાઈપ્સના બર્ડ્સને આપણે શું કહે છે? તો કે સમર વિઝિટર બર્ડ એવું નામ આપવામાં આવેલું છે. અગેન ધેર આર સમ બર્ડ્સ લાઇક સ્નો બંટિંગ, રેડ વિંગ, સોર લાર્ક, ગ્રે પ્લોવર એક્સેટ્રા which migrate from north to south during winter. They are called winter visitor. And some other birds migrate during winter season દરમિયાન migrate from north to south. નોર્થમાંથી તે ક્યાં આવે છે? સાઉથની અંદર આવે છે. તો આ ટાઈપ્સ ઓફ માઇગ્રેશનને શું કહે છે? તો કે વિન્ટર વિઝિટર બર્ડ્સ એવું કહેવામાં આવેલું છે. લાઇક કહીએ તો કયા બર્ડ્સ? તો કે સ્નો બંટિંગ, રેડ વિંગ એન્ડ સોરલાર્ક, ગ્રે પ્લોવર. આ ટાઈપ્સના બર્ડની અંદર નોર્થ ટુ સાઉથ ટાઈપનું માઇગ્રેશન જોવા મળે છે. સો ઇટ ઇઝ નોન એઝ અ વિન્ટર વિઝિટર બર્ડ્સ. થેન્ક યુ.